હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે શિયાળામાં ખવાય તેવા અડદિયા બનાવવાના છે. તો આ રેસીપી તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને આવી જ નવી નવી રેસીપી તમારે જોવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો એટલે અમારી રેસીપી સૌ પહેલાં તમને જોવા મળશે. તો અડદિયા બનાવવા માટે મેં 1 કિલો ઘી લીધેલ છે. એમાંથી આપણે 250 ગ્રામ જેટલું ગરમ કરી લઈશું અને બાકીનું ઘી છે એ આપણે પછી લઈશું. તો જે કઢાઈમાં મારે અડદિયાનો લોટ શેકવાનો છે એ જ કઢાઈમાં મેં ઘી લીધેલ છે અને આ ઘી છે એમાંથી આપણે થોડુંક લોટમાં મોણ દેવાનું છે અને બાકીનું ઘી વધશે એમાં આપણે ગુણ કરી લઈશું. તો ઘી ગરમ થાય એટલે આપણે લોટમાં મોણ દઈ દઈશું અને 1 કિલો મેં અડદની દાળનો લોટ લીધો છે. તો લોટ છે એ આપણે ભાખરીનો લોટ હોય એ રીતનો કડકડો છે. હવે આપણે એમાં મોણ અને દૂધ નાખી દઈશું. તો 1 કપ દૂધ લઈ લઈશું અને 3 મોટા ચમચા આપણે જે ઘી ગરમ કરેલું છે એમાંથી ઘી નાખી દઈશું. તો ચમચાના માપથી 3 ચમચા છે અને કપના માપથી જોઈએ તો 1 કપ છે. હવે આપણે હાથેથી સરખી રીતે મિક્સ કરી દઈશું. અને આ રીતનું ગાંઠું વળી ગયું હોય એને આપણે હાથેથી આ રીતના મસરી અને ભાંગી નાખશું. તો મૂળ છે એ સરસ રીતે દેવાઈ ગયું છે. હવે આપણે એને હવાલાથી ચારી લઈશું. તો મેં ઘઉં ચાળવાનો હવાલો લીધો છે, એમાં આપણે લોટને ચારી લઈએ. આ રીતના આપણે હાથેથી ભાર દઈ અને ગાંઠું વરેલી હોય એને હવાલામાં ઘસશું એટલે સરસ રીતે ભાંગી જશે. આ રીતે આપણે બધો લોટ ચારી લઈએ. તો તમે જોઈ શકો છો લોટ છે એકદમ કણીવાળો અને સરસ થઈ ગયો છે. તો હવે આપણે બાકીનું ઘી વધેલું છે એમાં આપણે ગુણ કરી લઈશું. તો આપણે થોડો થોડો કરી અને ગુણ નાખી અને તરી લઈએ. ગુણ છે ફૂલીને આ રીતના મોટો થઈ જાય એટલે આપણે કાઢી લેવાનો. અને ગુણ છે એ મેં વજનમાં 200 ગ્રામ લીધેલ છે. આ રીતે મેં બધો ગુણ તરી લઈશ. તો ગુણ છે એ બધું તરાઈ ગયું છે. હવે આપણે બાકીનું ઘી છે એ લઈ લઈશું કઢાઈમાં. હવે આપણે ઘી ગરમ થાય એટલે જે લોટમાં આપણે મોણ દીધેલ છે એ લોટ શેકી લઈશું. તો ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે આ રીતના લોટ નાખી દઈએ. અને હવે આપણે મીડિયમ ગેસ રાખી અને લોટને હલાવતા રહીશું. તો આ રીતે આપણે ઘીમાં સરખી રીતે પહેલાં મિક્સ કરી દેવાનું અને પછી એને સખત હલાવતા રહેવાનું. જ્યાં સુધી લોટ છે એ બ્રાઉન રંગનો ન થાય ત્યાં સુધી એને હલાવતા રહીશું. અને જેમ લોટ શેકાશે એમ ઘી છે છૂટું પડતું જશે અને ઘીનું પ્રમાણ સરખું થઈ જશે.
લોટ છે એ આપણે તરિયેથી લઈને લાવવાનો, જેથી કરીને તરિયેથી દાજે નહીં. તમે જોઈ શકો છો આ રીતના તરિયા લાગ્યા તવી તો જાય એ રીતના હલાવવાનું. અને તમે જોઈ શકો છો જેમ જેમ લોટ શેકાય છે એમ ઘીનું પ્રમાણ છે એ વધતું જાય છે. અને અળદિયા માટેનો ખાંડ, ઘી અને લોટનો માપ છે એ આપણે એક સરખું જ લેવાનો હોય છે. 1 કિલો લોટ હોય તો 1 કિલો ઘી અને 1 કિલો ખાંડ લેવાની હોય છે. અને તમારે મીઠા ન ભાવે તો આપણે 900 ગ્રામ ખાંડ લઈ શકીએ છીએ. તો આ રીતના આપણે વચ્ચે વચ્ચે ચેક કરતું જવાનું. લોટની કણી છે એ બ્રાઉન રંગની થઈ જાય એટલે આપણો લોટ છે એ શેકાઈ ગયો હોય છે. તો હજી આપણે એને 5 મિનિટ માટે શેકાવા દઈશું. તો તમે જોઈ શકો છો કણી છે એ બ્રાઉન રંગની થઈ ગઈ છે એટલે આપણો લોટ છે એ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે એમાં બદામની કતરણ નાખી દઈશું. અને તમારે ભાવતા ડ્રાયફ્રૂટ તમારે કોઈ પણ નાખવા હોય તો તમે નાખી શકો છો. હવે આપણે 1 મિનિટ માટે એને હલાવી લઈશું એટલે બદામની કતરણ છે એ એકદમ ક્રિસ્પી થઈ જાય. તો આપણો લોટ છે એ શેકાઈ ગયો છે. હવે આપણે એને ગેસ ઉપરથી ઉતારી લઈશું અને ખાંડની ચાસણી કરી લઈએ. તો એના માટે મેં 1 કિલો ખાંડ લીધેલ છે અને ખાંડ ભીની થાય એટલું પાણી નાખી દઈશું. હવે આપણે ચમચાથી આ રીતના હલાવી અને ખાંડની ચાસણી કરી લઈએ. ચાસણી છે એ આપણે એક તારની થાય એવી બનાવવાની છે. આ રીતના આપણે ટીપું પાડી અને જોઈ લેવાનું. તો તમે જોઈ શકો છો ટીપું પડે એટલે તાર પડે છે હારે એટલે ચાસણી છે થઈ ગઈ હોય છે. અને એ રીતના આપણે ખબર ન પડે તો આ રીતના ડીશમાં એક ટીપું લઈ અને આંગળી અને અંગૂઠાની વચ્ચે રાખી અને જોઈ લેવાનું. આ રીતના તાર પડે એટલે આપણી ચાસણી છે સરસ થઈ ગઈ હોય છે. તો ચાસણી છે થઈ ગઈ છે અને ગેસ છે એને બંધ કરી દીધો છે. અને હવે આપણે લોટ શેકેલો છે એ નાખી દઈશું. અને 150 ગ્રામ સોંફનો ભૂકો નાખી દઈએ. હવે આપણે સૂંઠના ભૂકાને સરખી રીતે હલાવી અને મિક્સ કરી દઈશું. હવે આપણે તરેલું ગુંદ છે એ નાખી દઈશું. બધાને સરખી રીતે મિક્સ કરી દઈએ. તો ગુંદ છે એને મેં વાટકીએ જરાક દબાવી દીધો હતો અને પછી નાખેલ છે. તો તમે જોઈ શકો છો મિશ્રણ છે એ અત્યારે ઢીલું લાગે છે અને જ્યારે ઠંડુ પડશે ત્યારે અળદિયા વરે એ રીતનું થઈ જશે. હવે આપણું મિશ્રણ છે એ થોડુંક ઠંડુ પડશે પછી આપણે અળદિયા વરે એ રીતનું થઈ જાય ત્યારે આપણે અળદિયા વાળી લઈશું. અને તમારે ઢેપલી બનાવવી હોય તો તમે થાળીમાં પણ પાથરી શકો છો. તો તમે જોઈ શકો છો મિશ્રણ છે એ ઠંડુ થઈ ગયું છે અને આ રીતનું કઠણ થઈ ગયું છે. તો હવે આપણે અળદિયા વાળી લઈશું.
રીતના આપણે તવીથી થોડો થોડો માવો લઈ અને આ રીતના આપણે દબાવીએ અને અળદિયાના કોળિયા વારીએ એ રીતના આપણે અળદિયા વારી લેવાના. અને અળદિયાનું મિશ્રણ છે એ વધારે ઠંડુ થઈ ગયું હોય અને અળદિયા વળતા ન હોય તો એમાં 2 ચમચી જેટલું દૂધ નાખી દેવાનું અને સરખી રીતે હલાવી મિશ્રણને અને પછી તમે અળદિયા વાળશો તો અળદિયા સરસ રીતે વળી જશે. તમે જોઈ શકો છો આ રીતના હું અળદિયા બધા વારી લઈશ. અને આ રેસીપી તમને ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.